નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું વિપુલ સર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું આજના વિડિયો લેક્ચરની અંદર. આજે આપણે શીખીશું યુનિટ નંબર 21 કન્ટિન્યુઅસ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ, ચાલુ પૂર્ણ વર્તમાન કાળ. દરેક પ્રકારની એક્ઝામમાં ઉપયોગી કાળ છે. હવે એનો ઉપયોગ જોઈ લઈએ. ભૂતકાળમાં શરૂ થયેલી કોઈ ક્રિયાનો અમુક ભાગ હાલ પૂરો થઈ ગયો છે અને અત્યારે તે ક્રિયા ચાલુ છે તથા ભવિષ્યમાં અમુક સમય સુધી ક્રિયા ચાલુ રહેશે તે દર્શાવવા માટે ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ થાય છે. હવે ટાઈમલાઈન ઉપર મેં સમજાવેલું છે. ભૂતકાળમાં આ ડોટ ડોટ છે ત્યાંથી એ ક્રિયા ચાલુ થઈ છે, અત્યારે ક્રિયા ચાલુ છે અને ભવિષ્યમાં અમુક સમય સુધી ક્રિયા ચાલુ રહેશે. ઉદાહરણથી સમજીએ. જય હેઝ બીન વોચિંગ ટીવી સિન્સ મોર્નિંગ. સવારથી જય ટીવી જોઈ રહ્યો છે. આઈ હેવ બીન ડ્રાઇવિંગ ધીસ કાર ફોર 2 hours. હું 2 કલાકથી આ કાર ચલાવી રહ્યો છું. હવે એના કીવર્ડ્સ છે સિન્સ ફોર અને ઓલ મોર્નિંગ, ઓલ ડે, હાઉ લોંગ જેવા શબ્દો પણ આની અંદર કીવર્ડનો ભાગ ભજવે છે. હું એને કીવર્ડ માનતો નથી, પણ જ્યારે કીવર્ડ ન હોય ત્યારે એ શબ્દો કામ આવે છે. હવે આપણે કોષ્ટક જોઈ લઈએ. હવે આઈ હેવ બીન પ્લેઇંગ, વી હેવ બીન પ્લેઇંગ, યુ હેવ બીન પ્લેઇંગ, યુ હેવ બીન પ્લેઇંગ, હી હેઝ બીન પ્લેઇંગ, સી હેઝ બીન પ્લેઇંગ, ઇટ હેઝ બીન પ્લેઇંગ અને ધે હેવ બીન પ્લેઇંગ. નીચેનું ગુજરાતી પણ આપેલું છે. આપણે આમાં ધારી લઈએ કે દરેક ક્રિયા 8 વાગે શરૂ થઈ છે અને અત્યારે 10 વાગ્યા છે, એટલે છેલ્લી 2 કલાકથી આ ક્રિયા ચાલુ છે. હવે સિન્સ અને ફોર ક્યાં આવશે એ આપણે જોવાનું છે. તો સવારથી એમ કેવું હોય તો સિન્સ, 2 કલાકથી એમ કેવું હોય તો ફોર, સિન્સ મોર્નિંગ ફોર 2 hours. હવે સોમવારથી એમ કેવું હોય તો સિન્સ મંડે અને 2 દિવસથી એમ કેવું હોય તો ફોર 2 days. જાન્યુઆરીથી એમ કેવું હોય તો સિન્સ જાન્યુઆરી અને 5 મહિનાથી એમ કેવું હોય તો ફોર 5 months. 2010થી એમ કેવું હોય તો સિન્સ 2010 અને અત્યારે 2020 ચાલે છે તો 10 વર્ષથી એમ કેવું હોય તો ફોર 10 years. હવે 8 વાગ્યાથી એમ કેવું હોય તો સિન્સ 8 AM અથવા સિન્સ 8 o'clock અને 3 કલાકથી એમ કેવું હોય તો ફોર 3 hours. અને સિન્સ ધ બિગિનિંગ ઓફ ધીસ મંથ, આ મહિનાની શરૂઆતથી, અને ફોર મેની ડેઝ, ફોર મેની વીક્સ એની ઓપ્શનમાં વાપરી શકીએ આપણે. સિન્સ ચાઇલ્ડહુડ, બાળપણથી, અને ફોર એ લોંગ ટાઈમ, લાંબા સમયથી. તો આવો સિન્સ અને ફોરનો તફાવત આપી શકાય. હવે આપણે વાક્ય રચના ઉપર જઈ. સબ્જેક્ટ હેવ હેઝ, બીન, બિફોર, ઓબ્જેક્ટ અને અધર વર્ડ્સ. એક્ઝામ્પલ જોઈ લઈએ. જય હેઝ બીન પ્લેઇંગ ક્રિકેટ ફોર 3 hours. હવે ખાલી જગ્યાઓ આપણે જોવાની છે આ કાર્ડની. હવે 2 રીતે વાક્યને આપણે રજૂ કરીશું. માય બ્રધર હેઝ બીન રાઇટિંગ હિઝ હોમવર્ક સિન્સ 8 o'clock. મારો ભાઈ 8 વાગ્યાથી એનું હોમવર્ક લખે છે. અથવા માય બ્રધર હેઝ બીન રાઇટિંગ હિઝ હોમવર્ક ફોર 2 hours. 2 કલાકથી મારો ભાઈ એનું હોમવર્ક લખે છે. અત્યારે 10 વાગ્યા છે. 8 વાગે પ્રક્રિયા ચાલુ થઈ અને અત્યારે 10 વાગ્યા છે, આપણે એવું ધારી લઈ. હવે બીજી જે ક્રિયા છે, ધોઝ ચિલ્ડ્રન હેવ બીન પ્લેઇંગ ફૂટબોલ સિન્સ 8 o'clock. પેલા બાળકો 8 વાગ્યાથી ફૂટબોલ રમી રહ્યા છે. અને બીજું એ જ વાક્ય આ રીતે થાય. ધોઝ ચિલ્ડ્રન હેવ બીન પ્લેઇંગ ફૂટબોલ ફોર 2 hours. 2 કલાકથી પેલા બાળકો ફૂટબોલ રમી રહ્યા છે. 8 વાગે રમવાની ક્રિયા ચાલુ કરી હતી અને અત્યારે 10 વાગ્યા છે અને અત્યારે રમી જ રહ્યા છે. હવે ત્રીજું વાક્ય, આઈ હેવ બીન ટીચિંગ સિન્સ 2003. 2003થી હું ભણાવી રહ્યો છું. આઈ હેવ બીન ટીચિંગ ફોર 17 years. હું 17 વર્ષથી ભણાવું છું. અત્યારે 2020 છે એમ ધારી લઈએ. ઇટ હેઝ બીન રેનિંગ સિન્સ 8 o'clock, સિન્સ 7 o'clock. 7 વાગ્યાથી વરસાદ વરસી રહ્યો છે. તો આ પણ રીતે આપણે બોલી શકીએ. ઇટ હેઝ બીન રેનિંગ ફોર 3 hours. 3 કલાકથી વરસાદ વરસી રહ્યો છે. 7 વાગે વરસાદ વરસવાનું શરૂ થયું છે અને અત્યારે 10 વાગ્યા છે, તો 3 કલાકથી વરસે છે એવું આપણે કહી શકીએ. હવે આપણે 4-5 ખાલી જગ્યા એવી જોવી છે કે જે પ્રશ્નવાચક હોય. સિન્સ વેન હેવ યુ બીન ટીચિંગ ઇન ધી સ્કૂલ. તમે આ શાળામાં કેટલા સમયથી ભણાવો છો? કેટલા મહિનાથી કે કેટલા વર્ષથી? કોઈ એવો જવાબ આવી શકે. વોટ હેઝ હી બીન રીડિંગ ફોર 2 hours. 2 કલાકથી તે શું વાંચી રહ્યો છે? વુ હેઝ બીન શાઉટિંગ ફોર 5 minutes. 5 મિનિટથી કોણ બૂમાબૂમ કરી રહ્યું છે? વેર હેવ ધે બીન લિવિંગ ઇન રાજકોટ ફોર 2 years. તેઓ રાજકોટમાં 2 વર્ષથી ક્યાં રહી રહ્યા છે?
હવે પ્રશ્ન વાક્ય હોય તો હેવેસ આગળ, નકાર હોય તો હેવેસ પછી નોટ. બહુ સહેલું છે. રોહિત હેઝ બીન બેટિંગ સિન્સ 4 PM. રોહિત 4 વાગ્યાથી બેટિંગ કરી રહ્યો છે. હેઝ રોહિત બીન બેટિંગ સિન્સ 4 PM. અને નકાર હોય તો રોહિત હેઝ નોટ બીન બેટિંગ સિન્સ 4 PM. બીજું વાક્ય જોઈ લઈએ. ધે હેવ બીન પ્લેઇંગ ફોર 3 hours. હેવ ધે બીન પ્લેઇંગ ફોર 3 hours. ધે હેવ નોટ બીન પ્લેઇંગ ફોર 3 hours. તો આ રીતે જે ચાલુ પૂર્ણ વર્તમાનકાળનો ઉપયોગ હતો. હવે એની ટેસ્ટ જોઈ લઈએ. આ છે એની ટેસ્ટ અને એના જવાબો પણ આમાં આપેલા છે. તમે જાતે જ ચેક કરી લેજો. 3 માર્કે પાસિંગ છે. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ ફૂલ વિડીયો. હું તમને એક વાત કરું કે આ વિડીયો મેક્સિમમ શેર કરજો તમારા ફ્રેન્ડ સર્કલમાં. થેન્ક યુ વન્સ અગેન.